જમવાનું શોધવા નીકળો શેરુ કૂતરો. બહુ હર્યા ફર્યા બાદ પણ જમવાનું મળ્યું નહીં. કેટલી દુઃખદ વાત છે. અગર આવું જ ચાલતું રહ્યું તો હું ભૂખો મરી જઈશ. અરે વાહ, હડ્ડીનો ટુકડો! આને આ ક્યાંથી મળ્યો? શેરુએ કાગડાને ભગાડી દીધો. આ મારું જમવાનું છે, આને છીનવાનો તારો કોઈ હક નથી. આ તારો લોભ છે. આ સાંભળીને શેરુને કાગડા પર બહુ જ ગુસ્સો આવ્યો. એ કાગડા પર ભસવા લાગ્યો. ક્યાંક બીજે જઈને આરામથી ખાઈ લઉં છું એવું શેરુએ વિચાર્યું. નદી પાર કરવા માટે શેરુ લાકડાના પુલ ઉપર ચડી ગયો. જ્યારે પાણીમાં જોયું તો શેરુ એકદમ ચોંકી ગયો. હે, આ કોણ છે? આના મોઢામાં પણ મોટું હાડકાનો ટુકડો. પોતાના પડછાયાથી અજાણ થઈને શેરુ નદીમાં ધ્યાનથી જોવા લાગ્યો. ત્યારે બીજો કૂતરો પણ શેરુને ધ્યાનથી જોવા લાગ્યો. એની આટલી હિંમત! એ મોટો હાડકાનો ટુકડો હું એની પાસેથી છીનવીને જ રહીશ. શેરુની પાછળ પાછળ એક કાગડો પણ આવી ગયો. આ જોઈને શેરુનું બહુ મજાક ઉડાડ્યું. લોભીઓને આવી જ સજા મળવી જોઈએ. જમવાનું શોધવા નીકળો શેરુ કૂતરો. બહુ હર્યા ફર્યા બાદ પણ જમવાનું મળ્યું નહીં. કેટલી દુઃખદ વાત છે. અગર આવું જ ચાલતું રહ્યું તો હું ભૂખો મરી જઈશ. અરે વાહ, હડ્ડીનો ટુકડો! આને આ ક્યાંથી મળ્યો? શેરુએ કાગડાને ભગાડી દીધો. આ મારું જમવાનું છે, આને છીનવાનો તારો કોઈ હક નથી. આ તારો લોભ છે. આ સાંભળીને શેરુને કાગડા પર બહુ જ ગુસ્સો આવ્યો. એ કાગડા પર ભસવા લાગ્યો. ક્યાંક બીજે જઈને આરામથી ખાઈ લઉં છું એવું શેરુએ વિચાર્યું. નદી પાર કરવા માટે શેરુ લાકડાના પુલ ઉપર ચડી ગયો. જ્યારે પાણીમાં જોયું તો શેરુ એકદમ ચોંકી ગયો. હે, આ કોણ છે? આના મોઢામાં પણ મોટું હાડકાનો ટુકડો. પોતાના પડછાયાથી અજાણ થઈને શેરુ નદીમાં ધ્યાનથી જોવા લાગ્યો. ત્યારે બીજો કૂતરો પણ શેરુને ધ્યાનથી જોવા લાગ્યો. એની આટલી હિંમત! એ મોટો હાડકાનો ટુકડો હું એની પાસેથી છીનવીને જ રહીશ. શેરુની પાછળ પાછળ એક કાગડો પણ આવી ગયો. આ જોઈને શેરુનું બહુ મજાક ઉડાડ્યું. લોભીઓને આવી જ સજા મળવી જોઈએ.